Good morning, students. In this lecture, we are going to discuss linear span or a spanning set of a subset of a vector space. So, first of all, the definition of linear combination of vector. So, what is the definition? Let V be a vector space and V bar, V1 bar and Vn bar are the vectors from the vector space V. If there exists real numbers, or we can say scalars, alpha 1, alpha 2 up to alpha n, such that V bar can be written as alpha 1 V1 bar plus alpha 2 V2 bar plus up to so on alpha n Vn bar, then vector V bar is called linear combination of vectors V1 bar, V2 bar and Vn bar. આ ડેફિનેશનની જરૂરિયાત શું પડી? તો કે આપણે જ્યારે લિનિયર સ્પાન જ્યારે ડિફાઇન કરશું ત્યારે એમાં લિનિયર કોમ્બિનેશનનો યુઝ થશે. તો લિનિયર કોમ્બિનેશન એટલે શું? તો કે કોઈ તમને વેક્ટરનો સેટ આપેલો છે V1 બાર, V2 બાર અપ ટુ Vn બાર, એનું તમારે કોઈ પણ સ્કેલાર વડે મલ્ટિપ્લિકેશન કરી અને વેક્ટર એડિશન કરવાનું. આ પ્રકારનું જે વેક્ટર એડિશન તમને મળેલું, બરાબર, એના બરાબર જે તમને વેક્ટર મળે V બાર, એને શું કહેવાય? તો કે આપેલા વેક્ટર V1 બાર, V2 બાર અપ ટુ Vn બારનું લિનિયર કોમ્બિનેશન. સિમ્પલ ભાષામાં સમજીએ તો જેટલા પણ વેક્ટર તમને વેક્ટરનો સેટ આપેલો હોય એને કોઈ સ્કેલાર વડે મલ્ટીપ્લાય કરવાનો અને બધાનું વેક્ટર એડિશન કરવાનું. આ પ્રકારનો જે બીજો વેક્ટર મળે એને આપેલા વેક્ટરનું લિનિયર કોમ્બિનેશન કહેવાય. હવે તમે જે રીતે સ્કેલારની વેલ્યુ બદલશો એવી રીતે લિનિયર કોમ્બિનેશનથી મળતા વેક્ટર V બારની વેલ્યુ પણ બદલતી જશે. ઓકે, સો ધીસ ઇઝ ધ ડેફિનેશન ઓફ લિનિયર કોમ્બિનેશન, or in other language we can write as a if V1 bar, V2 bar up to Vn bar are n vector of vector space V, then the vector alpha 1 V1 bar, alpha 2 V2 bar up to so on alpha and Vn bar is called the linear combination of vectors V1 bar, V2 bar up to Vn bar. Now, if all scalars alpha 1, alpha 2 up to alpha n, that means જેટલા પણ આપણે સ્કેલાર કન્સિડર કર્યા રિયલ વેલ્યુ બધાની વેલ્યુ 0 હોય, then it is all alpha is equal to 0 for all I running from 1 to n, then it is called trivial linear combination. ઓકે, બધા જે સ્કેલાર આપણે કન્સિડર કર્યા બધાની વેલ્યુ 0 આપણે કન્સિડર કરી દઈએ તો એનું મિનિંગ શું થયો? કે આપેલું લિનિયર કોમ્બિનેશનને ટ્રિવિયલ લિનિયર કોમ્બિનેશન કહેવાનું. અધરવાઇઝ લિનિયર કોમ્બિનેશન ઇઝ સેડ ટુ બી અ નોન ટ્રિવિયલ. હવે જ્યારે ટ્રિવિયલ લિનિયર કોમ્બિનેશન હશે ત્યારે બધા સ્કેલર આલ્ફાની વેલ્યુ શું મળી આપણને? 0. આપણે 0 લેવાની, કન્સિડર કરવાની, બરાબર, અને એનું લિનિયર કોમ્બિનેશન કરશું એટલે ફાઇનલ આન્સરમાં આપણો વેક્ટર શું મળશે? 0 વેક્ટર મળશે. સો ટ્રિવિયલ લિનિયર કોમ્બિનેશન ઓફ એની સેટ ઓફ વેક્ટર્સ, કોઈ પણ પ્રકારનો તમને ગમે એવડો સેટ આપેલો હોય એનું ટ્રિવિયલ લિનિયર કોમ્બિનેશન કરશો ઇઝ ઓલવેઝ ગિવ્સ ધ 0 વેક્ટર as 0 of V1 bar plus 0 of V2 bar up to so on 0 of Vn bar. Now scalar multiplication with 0 gives the 0 vector. So all these vectors are 0. So final answer will be 0. હવે ટ્રિવિયલ લિનિયર કોમ્બિનેશનમાં આપણે શું કર્યું? તો કે બધા સ્કેલર 0 કન્સિડર કર્યા હતા. નોન ટ્રિવિયલ લિનિયર કોમ્બિનેશનમાં સ્કેલર છે એ 0 આવે, અમુક 0 આવે, પણ એટલીસ્ટ 1 કેવો હોવો જોઈએ? નોન 0 હોવો જોઈએ. ઓકે, હવે ટ્રિવિયલ લિનિયર કોમ્બિનેશનમાં આપણને ફાઇનલ આન્સર 0 મળે. હવે નોન ટ્રિવિયલ લિનિયર કોમ્બિનેશન તમે કન્સિડર કરશો તો એમાં એટલીસ્ટ 1 સ્કેલર નોન 0 હશે. તો એનો મિનિંગ એવો નથી કે તમને ફાઇનલ આન્સર 0 પોસિબલ ન હોય. નોન ટ્રિવિયલ લિનિયર કોમ્બિનેશન કરો તો પણ ફાઇનલ આન્સર 0 આવી શકે. એના માટેનું આપણે એક્ઝામ્પલ જોઈએ. એક્ઝામ્પલ છે લેટ વેક્ટર 1 0 0 2 0 0 એન્ડ વેક્ટર 0 0 1. આ ત્રણ વેક્ટર આપણે કન્સિડર કર્યા.
હવે આપણો એમ શું છે, આપણે એવું બતાડવું છે કે નોન ટ્રિવિયલ લિનિયર કોમ્બિનેશનથી આન્સર 0 વેક્ટર આવી શકે. ઓકે, તો આ 3 વેક્ટર માટે આપણે 3 અલગ અલગ સ્કેલર આલ્ફા 1 ઇઝ ઇક્વલ ટુ 2, આલ્ફા 2 ઇઝ ઇક્વલ ટુ -1 અને આલ્ફા 3 ઇઝ ઇક્વલ ટુ 0 કન્સિડર કરેલું. બરાબર. હવે આલ્ફા 1 છે એ 2 છે એ નોન ઝીરો છે, આલ્ફા 2 છે એ -1 એ પણ નોન ઝીરો. બરાબર. તો આ બે સ્કેલાર આપણી પાસે નોન ઝીરો છે, એટલે આ સ્કેલાર અને આ વેક્ટરથી જે લિનિયર કોમ્બિનેશન થશે એ નોન ટ્રિવિયલ લિનિયર કોમ્બિનેશન થશે. ઓકે, તો લિનિયર કોમ્બિનેશન કરીએ તો 2 મલ્ટીપ્લાઇડ વિથ 1 0 0 પ્લસ -1 મલ્ટીપ્લાઇડ વિથ 2 0 0 and plus 0 multiplied with 0 0, here it is 1. Okay, so now a simple scalar multiplication કરશું તો આન્સર શું આવશે? વેક્ટર 2 0 0 minus વેક્ટર 2 0 0 plus વેક્ટર, here it is 0 વેક્ટર. Okay, so વેક્ટર 2 0 0 minus વેક્ટર 2 0 0, so we get the answer 0 વેક્ટર. Thus a non-trivial linear combination may give the 0 વેક્ટર. આ બે વસ્તુ પરથી આપણને શું ખ્યાલ આવ્યો કે ટ્રિવિયલ લિનિયર કોમ્બિનેશન હશે ત્યારે ઓલવેઝ આપણને 0 વેક્ટર જ આન્સરમાં આવશે. પણ નોન ટ્રિવિયલ લિનિયર કોમ્બિનેશન હોય એનો મિનિંગ એવો નથી કે આપણને ઓલવેઝ નોન ઝીરો વેક્ટર જ મળે. એવું બની શકે કે નોન ટ્રિવિયલ લિનિયર કોમ્બિનેશનમાં 0 વેક્ટર આપણે ફાઇન્ડ કરી શકીએ. ઓકે, આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. આપણે 4 વેક્ટર કન્સિડર કરેલા, લેટ 1 2 3 વેક્ટર 2 2 2 એન્ડ વેક્ટર 0 0 1 એન્ડ વેક્ટર -1 0 1. આ 4 વેક્ટર આપણે R3 સ્પેસમાંથી લીધેલા છે. હવે આપણી પાસે વેક્ટર છે 1 2 3, એને આ 3 વેક્ટર 2 2 2, વેક્ટર 0 0 1 અને વેક્ટર -1 0 1 ના લિનિયર કોમ્બિનેશનમાં કઈ રીતે લખેલા? તો કે 1 2 3 કેન બી રિટન એઝ 1 multiplied with vector 2 2 2 plus 2 multiplied with vector 0 0 1 plus 1 multiplied with vector -1 0 1. So 2 plus 0 minus 1, 2 minus 1, we get the answer 1. 2 0 0, so we get the answer 2, and 2 plus 2 is equal to 4, 4 plus 1. Here it is -1. Okay, 4 minus 1, we get the answer 3. Okay, so vector 1 2 3 can be written as linear combination of all these 3 vectors. So we can say that vector 1 2 3 is linear combination of vectors vector 2 2 2, vector 0 0 1 and vector -1 0 -1. Okay, now the definition of linear span of a set. So let A is equal to set of all vector v1 bar v2 bar up to vn bar be a non-empty subset of vector space V. Then set of all vectors v bar belongs to V, where v bar is equal to alpha 1 v1 bar, alpha 2 v2 bar up to so on alpha n vn bar, where alpha 1 alpha 2 up to alpha n belongs to real number R. Okay, this set is called linear span set of A or spanning set of A. It is denoted by span of A or square bracket ma A. Okay, so linear span ની definition શું કહે છે? તો કે આપણી પાસે નોન એમ્પ્ટી સેટ A છે, બરાબર. એની અંદર શું આવેલા છે? વેક્ટર v1 બાર v2 બાર અપ ટુ vn બાર. નોન એમ્પ્ટી સેટ એની અંદર આવેલા વેક્ટર આપણી પાસે વેક્ટર છે અને એ છે એ વેક્ટર સ્પેસ V નો સબસેટ છે. ઓકે, હવે તેન સ્પાન સેટ શું ડિનોટ કરે છે? સ્પાન સેટ ઓફ A. એની અંદરના વેક્ટર કેવા છે? તો કે વેક્ટર કેમાંથી લેવાના? વેક્ટર સ્પેસ V માંથી. પણ આ બધા વેક્ટર કેવા હોવા જોઈએ? તો કે આલ્ફા 1 v1 બાર, આલ્ફા 2 v2 બાર અપ ટુ આલ્ફા n vn બાર. એટલે કે આ વેક્ટર જે આપણે અંદર સ્પાન સેટમાં મળેલો
એ શું હશે તો કે આ બધા જે આપણી પાસે વેક્ટર છે v1 બાર v2 બાર અપ ટુ vn બાર એનું લિનિયર કોમ્બિનેશન હશે. એનો મિનિંગ શું થયો તો કે આ બધા વેક્ટરથી જેટલા પણ લિનિયર કોમ્બિનેશન પોસિબલ થાય એનો આપણે આખો એક સેટ બનાવ્યો. એ સેટને આપણે શું નામ આપ્યું સ્પાનિંગ સેટ ઓફ સબસેટ એ. ઓકે, એના નોટેશન આપેલા છે સ્પાન ઓફ એ અને સ્ક્વેર બ્રેકેટમાં એ. સો સ્પાનિંગ સેટ એટલે સિમ્પલી મિનિંગ શું થયો તો કે આપેલા વેક્ટરના સેટના જેટલા પણ પોસિબલ લિનિયર કોમ્બિનેશન મળે એ બધા લિનિયર કોમ્બિનેશનનો આખો સેટ. ઓકે, ફ્રોમ ધ અબોવ ડેફિનેશન ઇટ ઇઝ ક્લિયર ધેટ span of set A is set of all linear combination of vectors of A. મેં જે કીધું કે સેટ ઓફ ઓલ લિનિયર કોમ્બિનેશન જેટલા પોસિબલ લિનિયર કોમ્બિનેશન મળે એનો સેટ એટલે સ્પાનિંગ સેટ. ઓકે, સો span of set A. Span of set A is set of all linear combination of vectors of set A. Okay, so we can say that when we consider vector v bar belongs to span of set A, this double implies that v bar is linear combination of vectors of set A. So now if v bar is linear combination of vectors of set A, then v bar belongs to span of A, and when v bar belongs to span of A, then v bar is linear combination of vectors of set A. So now v bar is linear combination of vectors of A. So v bar can be written as alpha 1 v1 plus alpha 2 v2 plus up to so on alpha n vn, for some alpha 1 alpha 2 up to alpha n belongs to R, and these vectors v1 bar v2 bar up to vn bar are from the set A. Okay, શું કહેવા માગે છે કે જ્યારે કોઈ વેક્ટર આપણે સ્પાન સેટમાંથી કન્સિડર કરશું તો એ શું હશે આની અંદર સેટ એમાં જેટલા વેક્ટર હશે એ બધાનું લિનિયર કોમ્બિનેશન હશે. હવે આપણે કોઈ એવો વેક્ટર મેળવો કે જે સેટ એની અંદરના વેક્ટરનું લિનિયર કોમ્બિનેશન હોય તો એ વેક્ટર કેમાં જશે સ્પાન સેટ ઓફ એમાં જશે. હવે લિનિયર કોમ્બિનેશન હોય જ્યારે સેટ એના વેક્ટરનું તો એને આલ્ફા 1 v1 બાર પ્લસ આલ્ફા 2 v2 બાર અપ ટુ સોન આલ્ફા એન વીએન બાર તરીકે લખી શકાય. ઓકે, નાઉ our next theorem is for any non-empty subset A of vector space V, A is subset of span of A. ઓકે, આપણો એમ શું છે કોઈ આપણે સેટ A કન્સિડર કરી લીધો કે જે વેક્ટર સ્પેસ V નો નોન એમ્પ્ટી સબસેટ છે તો આપણે બતાડવાનું છે A is subset of span of A. હવે આ પ્રકારનું જ્યારે કોઈ પણ વસ્તુ બતાડવાની આવે ત્યારે એક વેક્ટર તમારે જે મેઇન સેટ હોય એમાંથી લેવાનો અને એ વેક્ટર ફાઇનલી સ્પાન ઓફ બીજા જે સેટ હોય એમાં જાય છે એવું બતાડી દેવાનું. સો પ્રૂફ અવર ક્લેમ ઇઝ A is subset of span of A. Now for that let us consider vector v bar belongs to set A. ઓકે, એટલે કે એક વેક્ટર આપણે આપણા લેફ્ટ હેન્ડ સાઈડમાંથી લીધો. સો વેક્ટર v bar belongs to set A. Now we saw that vector v bar belongs to span of A. ઓકે, હવે વેક્ટર આપણી પાસે કેમાં છે A માંથી લીધો. A છે એ સબસેટ ઓફ V છે, A ઇઝ સબસેટ ઓફ V અને V પાછો શું છે વેક્ટર સ્પેસ છે એટલે વેક્ટર v બાર પણ કેમાં જશે V માં તો જવાનો જ છે ઓબ્વિયસલી. ઓકે, હવે V વેક્ટર સ્પેસ છે તો એનું આપણે વેક્ટર સ્પેસની ડેફિનેશન પ્રમાણે v બાર કેન બી રિટન એઝ 1 ડોટ v બાર. ઓકે, યુનિટ વેક્ટર પ્રમાણે. સો v બાર કેન બી રિટન એઝ 1 ડોટ v બાર. ઓકે, સો v બાર ઇઝ લિનિયર કોમ્બિનેશન ઓફ વેક્ટર્સ ઓફ A. ઓકે, v બાર આપણે કઈ રીતે લખ્યો 1 ડોટ v બાર. હવે બીજા બધા સ્કેલર તમે 0 કન્સિડર કરી લ્યો એટલે કે એની અંદરના બીજા જેટલા પણ વેક્ટર હશે એને તમે 0 વડે મલ્ટીપ્લાય કરી દો તો આવી રીતે લખી શકાય ને આમ 1 ડોટ v બાર પ્લસ 0 ડોટ v1 બાર 0 ડોટ v2 બાર અપ ટુ સોન 0 ડોટ vn બાર. ઓકે, પણ આ શું થયું બીજા બધા વેક્ટર માટે સ્કેલર 0 લઈ લીધો
આના માટે વેક્ટર 1 લઈ લીધું. સો V bar is a linear combination of vectors of A. બરાબર, આના ઉપરથી આપણને એવું મળ્યું. હવે V bar linear combination of vectors of A છે તો V bar કેમાં જશે? સ્પાન ઓફ A માં જશે. ઓકે, હવે V bar કેમાં મળી ગયું આપણને? સ્પાન ઓફ A માં. લીધો તો કેમાંથી V bar? સેટ A માંથી. મળ્યો કેમાં? સ્પાન ઓફ A માં. હવે V bar belongs to A શું છે? આર્બિટરી વેક્ટર છે. બરાબર, આપણે પર્ટિક્યુલર વેક્ટર ચૂઝ કરેલો નથી. સો ફોર ઓલ વેક્ટર V bar belongs to span of A, V bar belongs to A, V bar belongs to span of A. એટલે કે જ્યારે આપણે વેક્ટર A માંથી લેશું તો એ ફાઇનલી આપણને કેમાં મળશે? સ્પાન ઓફ A માં મળશે. તો કોઈ પણ નોન એમ્પ્ટી સેટ A માટે A is subset of span of A. Hence the proof. Now our next theorem is, if A is non-empty subset of vector space V, then span of A is subspace of V. હવે આપણે અહીં બતાડવાનું શું છે? તો કે કોઈ પણ આપેલા નોન એમ્પ્ટી સબસેટ માટે સ્પાન ઓફ સેટ A is subspace of V. ઓકે, હવે કોઈ આપેલો સેટ, કોઈ નોન એમ્પ્ટી સેટ A આપેલો છે. બરાબર, આપણે એનો સ્પાન આપણે પહેલાંથી લેવાનો અને એ સ્પાન છે એ સબસ્પેસ થાય એવું આપણે બતાડવાનું છે. હવે સબસ્પેસ માટે આપણે અત્યાર સુધી ઘણા બધા એક્ઝામ્પલ જોઈએ. સબસ્પેસ બતાડવા માટે પહેલાં શું બતાડવાનું? તો કે નોન એમ્પ્ટી સબસેટ ઓફ વેક્ટર સ્પેસ V. ઓકે, પછી ક્લોઝડ અંડર વેક્ટર એડિશન એન્ડ સ્કેલર મલ્ટિપ્લિકેશન. આ બે વસ્તુ આપણે બતાડી દઈએ તો આપણું કામ પૂરું થઈ ગયું. હવે ક્લોઝડ અંડર સ્કેલર વેક્ટર એડિશન અને સ્કેલર મલ્ટિપ્લિકેશન બતાવવા માટે બે રીત, 1 સ્ટેપ વેરિફિકેશન પણ કરી શકાય, 2 સ્ટેપ વેરિફિકેશન પણ કરી શકાય. તમને જે ઇઝી લાગે તે કરવાનું. હવે અહીંયા શું છે? હિયર A is non empty subset of vector space V. Okay, A is non empty subset of vector space V. So A does not equal to 5 and A is subset of V. Now it is known that, હમણાં જ આપણે જોયું કે A is non empty subset of vector space V, then A is subset of span of A. હવે our main vector space is V, તો span of A is subset of V. હવે અહીંયા શું? A non empty છે. ઓકે, A non empty છે અને A છે એ span of A નો સબસેટ છે, તો span of A પણ non empty થશે. So here A does not equal to 5. This implies that span of A does not equal to 5. Also span of A is subset of V. So span of A is subset of V. Hence span of A is non-empty subset of vector space V. Clear? અત્યાર સુધી આપણે શું બતાડ્યું? A non empty set આપેલો છે તો એના ઉપરથી આખું ફોર્મેશન કર્યું કે સ્પાન ઓફ A પણ નોન એમ્પ્ટી સબસેટ થશે. કેનો? તો કે આપેલા વેક્ટર સ્પેસ V નો. હવે આપણો અવર નેક્સ્ટ એમ ઇઝ ટુ શો ધેટ સ્પાન ઓફ A ઇઝ ક્લોઝડ અંડર વેક્ટર એડિશન એન્ડ સ્કેલર મલ્ટિપ્લિકેશન. So now we saw that span of A is closed under vector addition and scalar multiplication. For that, consider alpha beta belongs to R and vector u bar v bar belongs to span of A. Okay, જેને ક્લોઝડ અંડર વેક્ટર એડિશન અને સ્કેલર મલ્ટિપ્લિકેશન બતાડવાનું હોય એ સેટ માટે જ આપણે વેક્ટર કન્સિડર કરવાના. ઓકે, તો આલ્ફા બીટા આપણે રિયલ નંબર લઈ લીધા, બે વેક્ટર યુ બાર અને વી બાર લઈ લીધા. હવે આપણે 1 સ્ટેપ વેરિફિકેશનનો યુઝ કરશું. સો નાવ વી પ્રૂવ ધેટ આલ્ફા યુ બાર પ્લસ બીટા વી બાર બિલોંગ્સ ટુ સ્પાન ઓફ એ. ઓકે, સો નાવ યુ બાર એન્ડ વી બાર બિલોંગ્સ ટુ સ્પાન ઓફ એ. આપણું જે મેઇન સ્ટેટમેન્ટ યાદ રાખવાનું કે whenever vector v bar belongs to span of A, then vector is linear combination of vectors of A. So here u bar and v bar belongs to span of A. So u bar and v bar are linear combination of vectors of A. Clear? હવે now u bar is linear combination of vectors of A. So u bar can be written as alpha 1 x1, alpha 2 x2,
up to so on alpha n xn bar, where all alpha I belongs to R and xi bar this vector xi from belongs to A. કારણ કે લિનિયર કોમ્બિનેશન કેનું છે? એના વેક્ટરનું. તો એનામાંથી કયા વેક્ટર મળ્યા? x1 x2 અપ ટુ xn બાર, બરાબર. I રનિંગ ફ્રોમ 1 ટુ n. હવે u બાર માટે તમને x1 x2 અપ ટુ xn વેક્ટર મળેલા છે. હવે v બાર માટે આ સેમ વેક્ટર મળે એવું જરૂરી નથી. v બાર માટે આ સેમ સ્કેલાર્સ મળે એવું જરૂરી નથી. અલગ અલગ પણ હોઈ શકે. અમુક વેક્ટર સેમ હોય, અમુક વેક્ટર, બધા વેક્ટર અલગ હોય, બધા વેક્ટર સેમ હોય એવું જરૂરી નથી. આમાંથી અમુક વેક્ટર નીકળી ગયા હોય, અમુક વેક્ટર એડ થયા હોય, અમુક સ્કેલાર સેમ રહ્યા હોય, અમુક સ્કેલાર્સ બદલી ગયા હોય એવું પોસિબલ છે. તો એના માટે હવે વી બારને આપણે કઈ રીતે લખશું? યુ બાર આપણે લખી લીધું, આલ્ફા 1 x1 2 આલ્ફા n xn બાર. ઓકે, હવે વી બાર કઈ રીતે લખશું? હવે વી બાર ઇઝ ઓલ્સો લિનિયર કોમ્બિનેશન ઓફ વેક્ટર્સ ઓફ એ, બરાબર. હવે x1 અપ ટુ xn આપણને વેક્ટર મળ્યા સેટ એ માંથી. ઓકે, હવે વી બાર માટે એ બધા વેક્ટર સેમ હોય એવું જરૂરી નથી. તો વી બાર લખવા માટે આપણે શું યુઝ કર્યો? તો કે β1 y1 બાર પ્લસ β2 y2 બાર અપ ટુ βm ym બાર, વેર βj બિલોંગ્સ ટુ R એન્ડ yj બાર બિલોંગ્સ ટુ A. એટલે કે બંને વેક્ટર સેમ નથી એવું દર્શાવવા માટે આપણે આ અલગ નોટેશનનો યુઝ કરેલો છે, બરાબર. નોટેશનમાં બહુ ગૂંચવાવાનું નહીં. આપણે ખાલી એવું સેપરેશન પાડ્યું કે વેક્ટર યુ બાર અને વેક્ટર વી બાર બે અલગ અલગ પ્રકારના વેક્ટરના લિનિયર કોમ્બિનેશન છે. પણ એ બધા વેક્ટર આપણે લીધા કેમાંથી છે? સેટ એમાંથી જ છે. ઓકે, અને અહીંયા આપણે જે ઇન્ડેક્સ છે જે એ ક્યાંથી ક્યાંનો લીધો? 1 2 અપ ટુ m. હવે આપણે શું બતાડવાનું? તો કે આલ્ફા યુ બાર પ્લસ બીટા વી બાર બિલોંગ્સ ટુ સ્પાન ઓફ એ. સો આલ્ફા યુ બાર પ્લસ બીટા વી બાર. નાવ આલ્ફા યુ બાર આપણે શું લખ્યું? તો કે આલ્ફા 1 x1 બાર અપ ટુ આલ્ફા n xn બાર પ્લસ બીટા વી બાર એટલે બીટા 1 y1 બાર અપ ટુ બીટા m ym બાર. ઓકે, નાવ સિમ્પલ સ્કેલર મલ્ટીપ્લિકેશન. આલ્ફા આલ્ફા 1 x1 બાર આલ્ફા આલ્ફા 2 x2 બાર આલ્ફા આલ્ફા n xn બાર. સિમિલરલી બીટા બીટા 1 y1 બાર બીટા બીટા 2 y2 બાર બીટા બીટા m ym બાર. ઓકે, નાવ હવે આપણે અહીંયા આલ્ફા આલ્ફા 1 છે એને શું નામ આપ્યું? આલ્ફા 1 ડેશ x1 બાર. આલ્ફા આલ્ફા 2 ને નામ આપ્યું આલ્ફા 2 ડેશ x2 બાર. આલ્ફા આલ્ફા n ને નામ આપ્યું આલ્ફા n ડેશ xn બાર. સિમિલરલી બીટા બીટા 1 ને શું આપણે અલગ રીતે ડિનોટ કરશું? બીટા 1 ડેશ y1 બાર બીટા બીટા 2 ડેશ એને આપણે ડિનોટ કર્યું બીટા 2 ડેશ y2 બાર અને બીટા બીટા m ડેશ એને આપણે બીટા m ડેશ ym બાર. સો આપણે આલ્ફા યુ બાર પ્લસ બીટા વી બાર ઇઝ ઇક્વલ ટુ શું મળ્યું? આલ્ફા 1 ડેશ x1 બાર આલ્ફા 2 ડેશ x2 બાર અપ ટુ આલ્ફા n ડેશ xn બાર બીટા 1 ડેશ y1 બાર બીટા 2 ડેશ y2 બાર અપ ટુ બીટા m ડેશ ym બાર. સો ઓકે, હવે આપણે જે અલગ નોટેશન આપ્યું એને આપણે અહીં લખવું પડે. તો એના માટે આપણે શોર્ટ ફોર્મમાં લખ્યું આલ્ફા આલ્ફા આઈ ડેશને શું નામ આપ્યું? આલ્ફા આઈ ડેશ અને બીટા બીટા જેને શું નામ આપ્યું? બીટા જે ડેશ. આઈ રનિંગ ફ્રોમ 1 ટુ n એન્ડ જે રનિંગ ફ્રોમ 1 ટુ m. હવે આ શું થયું? આલ્ફા 1 ડેશ x1 બાર અપ ટુ આલ્ફા n ડેશ xn બાર બીટા 1 ડેશ y1 બાર અપ ટુ બીટા m ડેશ ym બાર. હવે x1 x2 xn કેના વેક્ટર છે? આપેલા સેટ એના. y1 y2 ym કેના વેક્ટર છે? આપેલા સેટ એના, બરાબર. આ બધા શું છે આપણી પાસે? આલ્ફા 1 ડેશ ટુ આલ્ફા n ડેશ બીટા 1 ડેશ ટુ બીટા m ડેશ એ બધા સ્કેલર છે. x1 2 xn બાર એન્ડ y1 બાર 2 yn બાર બધા વેક્ટર છે સેટ એના. તો આલ્ફા યુ બાર પ્લસ બીટા વી બાર શું થયું? તો કે લિનિયર કોમ્બિનેશન ઓફ વેક્ટર્સ ઓફ એ. હેન્સ આલ્ફા યુ બાર પ્લસ બીટા વી બાર ઇઝ લિનિયર કોમ્બિનેશન ઓફ વેક્ટર્સ ઓફ એ. ઓકે, આપણે આગળ જોયું ને કે બધા વેક્ટર એના છે અને બધા સ્કેલર મળ્યા એ બધાનું લિનિયર કોમ્બિનેશન થયું. સો આલ્ફા યુ બાર પ્લસ બીટા વી બાર ઇઝ લિનિયર કોમ્બિનેશન ઓફ વેક્ટર્સ ઓફ એ, બરાબર. આપણું મેઇન સ્ટેટમેન્ટ લિનિયર કોમ્બિનેશન હોય તો કેમાં જશે? સ્પાન ઓફ એમાં જશે. સો ધીસ ઇમ્પ્લાઇઝ ધેટ આલ્ફા યુ બાર પ્લસ બીટા વી બાર બિલોંગ્સ ટુ સ્પાન ઓફ એ.
So this also implies that span of A is closed under vector addition and scalar multiplication. આપણે one step verification માંથી જોયું. So span of A is non-empty subset of vector space V and it is also closed under vector addition and scalar multiplication. So span of A is subspace of vector space V. This gives the proof of spanning set of any given set is a subspace of vector space V. Now let us see example. Let A is the set of vector 1 0 0 0 1 0 and 0 0 1. Then our aim is to show that span of A is equal to R3. હવે જ્યારે કોઈ પણ આવી આપણે વસ્તુ બતાડવું હોય A is equal to B, તો આપણે પહેલાં શું બતાડશું? A is subset of B and B is subset of A. ઓકે, આના ઉપરથી આપણે કહી શકીએ કે A is equal to B. ફ્યુચરમાં કોઈ પણ જગ્યાએ A is equal to B આ પ્રકારનું જ્યારે સ્ટેટમેન્ટ આવે ત્યારે બતાડવાનું A is subset of B, B is subset of A. બરાબર, એના ઉપરથી કહી શકાય કે A is equal to B. તો આપણો શું એમ છે કહો તો કે સ્પાન ઓફ A is equal to R3 એવું બતાડવાનું છે. હવે here A is non-empty subset of R3, so it can be written as A is subset of R3. હવે R3 આપણો શું છે? મેઇન વેક્ટર સ્પેસ છે. તો જ્યારે એનું આપણે સ્પાન કરશું તો સ્પાન ઓફ A is also subset of R3 કારણ કે R3 is the our main vector space. So A is subset of R3. This implies that span of A is subset of R3. હવે આવું બતાડવું તો આપણે વન સાઈડ આપણે પ્રૂવ કરી દીધું કે સ્પાન ઓફ A is subset of R3. ઓકે, હવે આપણે શું બતાડવાનું? તો કે સ્પાન ઓફ A is equal to R3 બતાડવું. Hence it is enough to show that R3 is subset of span of A. એટલે કે આનું ઉલટું બતાડી દઈએ તો આપણું કામ પૂરું. સો ફોર ધેટ હવે આવું બતાડવું તો એક વેક્ટર આમાંથી લેવાનો અને એ વેક્ટર પાછો એના સ્પાનમાં જાય છે એવું બતાડી દેવાનું. ફોર ધેટ લેટ અસ કન્સિડર વેક્ટર V બાર ઇઝ ઇક્વલ ટુ XYZ બિલોંગ્સ ટુ R3. હવે V બારને આપણે કેમાં બતાડવાનો? સ્પાન ઓફ એમાં બતાડવો છે. સો નાવ વી પ્રૂવ ધેટ V બાર ઇઝ લિનિયર કોમ્બિનેશન ઓફ વેક્ટર ઓફ A. બરાબર, સ્પાનમાં અંદર બતાડવું હોય તો આપણે શું બતાડવું પડે? તો કે સેટ એ ના વેક્ટરનું લિનિયર કોમ્બિનેશન છે એવું બતાડવું પડે. Now vector V bar is equal to XYZ belongs to R3. So all this coordinate X, Y, Z કેમાંથી મળશે? રિયલ નંબર હશે બધા. ઓકે, now vector V bar can be written as follow. V bar is equal to XYZ. Now X multiplied with vector 1 0 0 plus Y multiplied with vector 0 1 0 and Z multiplied with vector 0 0 1. હવે આ બધા વેક્ટર 1 0 0 0 1 0 and 0 0 1 ઇસ આપેલા સેટ એના વેક્ટર છે. આ એક્સ વાય ઝેડ આપણી પાસે અત્યારે શું થઈ ગયા? આપણા માટે સ્કેલર થઈ ગયા આના ઉપરથી. બરાબર, આ એક્સ વાય ઝેડ સ્કેલર, આ 1 0 0 0 1 0 અને 0 0 1 આપેલા સેટ એના વેક્ટર. સો વેક્ટર V બાર ઇઝ લિનિયર કોમ્બિનેશન ઓફ વેક્ટર્સ ઓફ A. સમજાણું? વેક્ટર આપણે કન્સિડર કર્યો અને એને શું બતાડ્યું? તો કે સેટ એના વેક્ટરનું લિનિયર કોમ્બિનેશન છે એવું બતાડી દીધું. બરાબર, હવે જ્યારે લિનિયર કોમ્બિનેશન હોય તો વેક્ટર V બાર બિલોંગ્સ ટુ સ્પાન ઓફ A. સિન્સ V બાર બિલોંગ્સ ટુ R3, હવે આપણે જે વેક્ટર લીધો એ આર્બિટરી વેક્ટર છે. સો ફોર ઓલ V બાર બિલોંગ્સ ટુ R3, V બાર બિલોંગ્સ ટુ સ્પાન ઓફ A. કોઈ પણ વેક્ટર તમે R3 માંથી કન્સિડર કરશો એ તમને સ્પાન ઓફ એમાં મળશે અને મળશે. તો એનો મિનિંગ શું થયો? તો કે R3 ઇઝ સબસેટ ઓફ સ્પાન ઓફ A. ઓકે, હવે આપણું રિઝલ્ટ એ શું હતું? તો કે સ્પાન ઓફ A ઇઝ સબસેટ ઓફ R3, રિઝલ્ટ B ઇઝ R3 ઇઝ સબસેટ ઓફ સ્પાન ઓફ A. રિઝલ્ટ A અને B ઉપરથી સ્પાન ઓફ A ઇઝ ઇક્વલ ટુ R3. Now for the set A, another example. Our main set is 0 1 0 2 3 0 and 1 2 0. Check whether span of A is equal to R3 or not. હવે આપેલા વેક્ટર ક્યા છે? 0 1 0 2 3 0 અને 1 2 0. આપણે ચેક શું કરવાનું? તો કે સ્પાન ઓફ A is equal to R3 છે કે નહીં.
હવે આ એ છે એ નોન એમ્પ્ટી સબસેટ ઓફ R3 છે એ બધાને દેખાય છે. ઓકે, તો સ્પાન ઓફ એ સબસેટ ઓફ R3 થશે. ક્લિયર? હવે આપણે શું બતાડવું પડે તો કે R3 સબસેટ ઓફ સ્પાન ઓફ એ, પરંતુ આવું થશે નહીં. શું કામ? તો કે આ વેક્ટર જુઓ 0 1 0 2 3 0 1 2 0 બધાનો થર્ડ કોર્ડિનેટ શું છે? 0 છે. તો જ્યારે થર્ડ કોર્ડિનેટ આપણે જ્યારે નોન ઝીરો કન્સિડર કરશું તો એવા વેક્ટર માટે આનું લિનિયર કોમ્બિનેશન મળશે નહીં. તો કઈ રીતે? હિયર સ્પાન ઓફ એ ડઝ નોટ ઇક્વલ ટુ R3 because A is equal to set 0 1 0 2 3 0 vector 1 2 0. Hence in all these three vector third coordinate is 0. So whenever we consider vector 1 2 3, here 3 is non-zero coordinate. Okay, તમે શું મેં કન્સિડર કર્યો? 1 2 3 કન્સિડર કર્યો. તમે કોઈ પણ બીજો વેક્ટર કન્સિડર કરી શકશો. ઓકે, whenever we consider any vector x y z where z does not equal to 0, બરાબર, આવું પણ લખી શકાય. then there does not exist any alpha beta gamma belongs to R such that alpha vector 0 1 0 plus beta multiplied with vector 2 3 0 plus gamma multiplied with vector 1 2 0 is equal to 1 2 3. એટલે કે જ્યારે થર્ડ કોર્ડિનેટ નોન ઝીરો હશે ત્યારે આપણે સ્કેલાર્સ એવા મળશે જ નહીં કે જેથી આપેલા વેક્ટર એક્સ વાય ઝેડનું લિનિયર કોમ્બિનેશન મળે. ઓકે, એટલે કે જ્યારે આવો વેક્ટર આપણે કન્સિડર કરશું તો એ સ્પાનિંગ સેટમાં જશે નહીં. સ્પાનિંગ સેટમાં જતો નથી તો આ એક વેક્ટર નથી ગયો તો R3 છે એ સ્પાન ઓફ એનો સબસેટ થશે નહીં. Hence R3 does not subset of span of A. So span of A does not equal to R3. શું કર્યું તો કે આપેલા જે વેક્ટર હતા એમાં થર્ડ કોર્ડિનેટ 0 હતો. થર્ડ કોર્ડિનેટ 0 હતો ત્યારે જ્યારે આપણે R3 માંથી કોઈ એવો વેક્ટર કન્સિડર કરશું કે જેનો થર્ડ કોર્ડિનેટ નોન ઝીરો હોય ત્યારે તે આપેલા સેટના વેક્ટરનું લિનિયર કોમ્બિનેશન તરીકે લખી શકાશે નહીં. લિનિયર કોમ્બિનેશન તરીકે લખી ન શકાય તો એના આપેલા સેટ એના સ્પાનમાં નહીં જાય. ઓકે, તો સો R3 ડઝ નોટ સબસેટ ઓફ સ્પાન ઓફ એ. તો એના ઉપરથી શું મળ્યું તો કે સ્પાન ઓફ એ ડઝ નોટ ઇક્વલ ટુ R3. આ લેક્ચરમાં આટલું જોયું. હવે લિનિયર સ્પાન આપણે જોઈ લીધું. હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે લિનિયર ડિપેન્ડન્સ એન્ડ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ સેટ ઓફ વેક્ટર વિશે જોશું. થેન્ક યુ.